જય શ્રી કૃષ્ણ દોસ્તો, હું રાહુલ યાદવ, તમારો મેથેમેટિક્સ મેન્ટર. આપણે આજે ઇઝી મેથ્સ કોર્સ ચલાવી રહ્યા છીએ, તેમાં એનસીઆરટીનું પાંચમું ચેપ્ટર સાતત્ય અને વિકલન એનો અભ્યાસ કરી રહ્યા છીએ. ગયા સેશનમાં આપણે દ્વિતીય કક્ષાનું વિકલિત અને એના જે ઉદાહરણના દાખલા છે તેનો અભ્યાસ કર્યો હતો. સાથે સાથે એની અંદર બે ઇમ્પોર્ટન્ટ જેઈ માટેની વસ્તુ બી આપણે યાદ રાખી હતી. કઈ કઈ? કે અગર તમને વાય ઇઝ ઇક્વલ ટુ એ કોસ એક્સ પ્લસ બી સાઇન એક્સ આપે તો તેનો જવાબ ફિક્સ હોય છે. શું હોય છે? તો વાય ટુ પ્લસ વાય ઇઝ ઇક્વલ ટુ ઝીરો. અને જો તમને વાય ઇઝ ઇક્વલ ટુ એ ઈ રેસ ટુ એમ એક્સ પ્લસ બી ઈ રેસ ટુ એન એક્સ આપે, શું વાય ઇઝ ઇક્વલ ટુ એ ઈ રેસ ટુ એમ એક્સ પ્લસ બી ઈ રેસ ટુ એન એક્સ આપે તો એનો બી જવાબ ફિક્સ હોય છે. શું? તો વાય ટુ માઇનસ બંને એક્સના સહગુણકોનો સરવાળો વાય, મતલબ કે વાય ટુ માઇનસ એમ પ્લસ એન વાય વન પ્લસ બંને એક્સના સહગુણકોનો ગુણાકાર ઇન્ટુ વાય, મતલબ કે એમ એન વાય ઇઝ ઇક્વલ ટુ ઝીરો. ફરી વખત બોલું છું, અગર તમને ભવિષ્યમાં જે ડબલી કે ગુજકેટમાં વાય ઇઝ ઇક્વલ ટુ એ સાઇન એક્સ પ્લસ બી કોસ એક્સ ગુજકેટમાં દેખાવાની શક્યતા વધુ છે, અગર દેખાઈ જાય તો એનો જવાબ ફિક્સ છે વાય ટુ પ્લસ વાય ઇઝ ઇક્વલ ટુ ઝીરો. અને અગર તમને વાય ઇઝ ઇક્વલ ટુ એ ઈ રેસ ટુ એમ એક્સ પ્લસ બી ઈ રેસ ટુ એન એક્સ દેખાઈ જાય છે તો એનો બી જવાબ ફિક્સ છે. શું છે એનો જવાબ? તો વાય ટુ માઇનસ એમ પ્લસ એન વાય વન પ્લસ એમ એન વાય ઇઝ ઇક્વલ ટુ ઝીરો. તો દોસ્તો, એ ગણ્યા પછી હવે એના સ્વાધ્યાયના દાખલા જેમ મેં તમને વાત કરી હતી કે આવતા સેશનમાં ગણશું, તો એ સેશન અત્યારે છે. અત્યારે આપણે સ્વાધ્યાય 5.7ના જે બાકીના દાખલા છે તે ગણવાની રીત જોઈશું. તો સૌથી પહેલો જે દાખલો છે આની અંદર તમારે દ્વિતીય કક્ષાનું વિકલન મેળવવાનું છે. શું કરવાનું છે? દ્વિતીય કક્ષાનું વિકલન મેળવ વાય ટુ મેળવવાનો છે, ડી ટુ વાય બાય ડી એક્સ સ્ક્વેર મેળવવાનો છે, એફ ડબલ ડેસ એક્સ મેળવવાનો છે. તો જે પહેલો દાખલો છે એમાં તમે જોવો છો તો તમને એફ ઓફ એક્સ આપેલા છે એક્સ સ્ક્વેર પ્લસ થ્રી એક્સ પ્લસ ટુ. જીવનમાં ક્યાંય નહીં પૂછાય, કારણ કે તમામને આવું તો આવડે. તમે એક્સ પ્રત્યે વિકલન કરો છો તો તમને એફ ડેસ એક્સ ઇન શોર્ટ વાય વન મળે છે. તો તે કેટલા મળ્યા? તો તે ટુ એક્સ પ્લસ થ્રી મળ્યા. એનું ફરી વખત વિકલન કરો છો એક્સ પ્રત્યે તો તમને દ્વિતીય વિકલન, મતલબ કે એફ ડબલ એક્સ એક્સ મળી ગયા. કેટલા મળ્યા? ટુ મળ્યા. અને દાખલો અહીંયા પૂરો થઈ ગયો. એ જ રીતે એમાં જે બીજો પ્રશ્ન તમને આપેલો છે તે માનો કે એફ ઓફ એક્સ તમારી પાસે એક્સ રેસ ટુ ટ્વેન્ટી છે. તમે આનું એક્સ પ્રત્યે વિકલન કરો છો દોસ્તો તો તમને એફ ડેસ એક્સ મળે છે. કેટલા મળે છે? તો ઘાત આગળ આવી ગઈ અને ઘાતમાં એક ઘટ્યું, પાક્કું. એનું તમે ફરી એક્સ પ્રત્યે વિકલન કરો છો તો તમને એફ ડબલ ડેસ એક્સ મળે છે. અને કેટલા મળે છે? તો ફરી ઘાત આગળ આવી તો ઓગણીસ ગુણ્યા વીસ, તો ઓગણીસ દુ આડત્રીસ અને પાછળ ઝીરો અને એક ઘાત ઘટી ગઈ તો એક્સની અઢાર ઘાત. એ જ રીતના આ સ્વાધ્યાયમાં જે તમને ત્રીજો પ્રશ્ન આપેલો છે દોસ્તો તે કંઈક તમને આપેલું છે એફ ઓફ એક્સ, માની લો કે એક્સ ઇન્ટુ કોસ એક્સ છે. શું છે? એક્સ ઇન્ટુ કોસ એક્સ. હવે તમે જ્યારે આનું એક્સ પ્રત્યે વિકલન કરો છો તો તમને શું મળે છે? એફ ડેસ એક્સ. એફ ડેસ એક્સ શું થાય છે? તો જો અહીંયા બે વિધેય છે એટલે ગુણાકારનો કાર્યનિયમ તમારે લગાડવાનો હતો. તો જ્યારે ગુણાકારનો કાર્યનિયમ લગાડો છો તો પહેલું એમને બીજાનું વિકલન કમ્પલસરી પ્લસ બીજું એમને પહેલાનું વિકલન, બરાબર ને દોસ્તો? અને એનું તમે ફરી વખત એક્સ પ્રત્યે વિકલન કરો છો તો તમને દ્વિતીય કક્ષાનું વિકલન જે તમને પૂછ્યું છે તે મળે છે. તો આ માઇનસ એમને રાખું છું, અહીંયા ફરી બે વિધેય દેખાયા, દેખાય છે ને? જો બે વિધેય હોય તો કઈ રીતના? પહેલું એમને સાઇન એક્સનું વિકલન શું થશે દોસ્તો? કોસ એક્સ કમ્પલસરી પ્લસ સાઇન એક્સ એમને, અને એક્સનું વિકલન કેટલું થઈ ગયું? એક. પ્લસ કોસ એક્સનું વિકલન કેટલું થઈ ભાઈ? તો માઇનસ સાઇન એક્સ. તો જરાક સાદુરૂપ આપીએ તો અહીંયા માઇનસ સાઇન એક્સ, અહીંયા મેં થ્રુ આઉટ હું જો માઇનસ કોમન કાઢી લઉં, આ માઇનસ ને આ માઇનસ બહાર આવી ગયા તો મને શું મળ્યું? તો એક્સ કોસ એક્સ તો ખરા, આ માઇનસ બહાર છે ને આ માઇનસ બહાર છે તો સાઇન સાઇન કેટલા થઈ ગયા? પ્લસ ટુ સાઇન એક્સ, બરાબર છે દોસ્તો? તો આ તમારા સ્વાધ્યાયના પહેલા ત્રણ પ્રશ્નો થયા અને આશા રાખું છું કે તમને આ ત્રણ પ્રશ્નો સમજાયા હશે. હવે જે ચોથો પ્રશ્ન છે તે જોવા જઈ રહ્યા છીએ. ચોથા પ્રશ્નમાં જોઈએ કે શું આપેલું છે તમને. તો ફોર્થ ક્વેશ્ચનમાં તમને આપેલું છે કે એફ ઓફ એક્સ, ચોથો પ્રશ્ન જોઈએ છીએ, એફ ઓફ એક્સ આપેલું છે તમને લોગ એક્સ. હવે તો તમને આવડી ગયું છે, શું કરશો? એક્સ પ્રત્યે પ્રથમ વિકલન તો તમને શું મળશે? એફ ડેસ એક્સ. લોગ એક્સનું વિકલન શું થશે? વન અપન એક્સ.
ફરી x પ્રત્યે વિકલન તો તમને જે દ્વિતીય કક્ષાનું વિકલન પૂછ્યું છે તે મળી જશે 1 upon x નું દુનિયા જાણે છે -1 upon x square તો અહીંયા પ્રશ્ન પૂરો થઈ ગયો બસ આવા જ દાખલા છે જે જનરલી 1 માર્ક્સના MCQ માં ભી પૂછવામાં વિચાર આવે પણ છે તો આપણે ગણીએ છીએ તમને આવડે છે કોન્ફિડન્સ વધે છે ઓકે એની પછી જે પાંચમો પ્રશ્ન છે એ પાંચમો પ્રશ્ન જોઈએ તો પાંચમા પ્રશ્નમાં તમને આપેલું છે f(x) is equal to x cube into log x બે વિધેય છે ને શું કરશો ગુણાકારનો કાર્ય નિયમ શું લખશો x પ્રત્યે વિકલન કરતા તો તમને શું મળશે f(x) તો પહેલું m ને બીજાનું વિકલન log x નું 1 upon x કમ્પલસરી પ્લસ બીજું m ને અને પહેલાનું વિકલન x cube નું 3x square તો અહીંયા થોડુંક સાદુરૂપ આપી દઈએ તો જોયું તો x cube upon x એટલે કેટલા x square પ્લસ અહીંયા જોયું તો અહીંયા કેટલા તો 3x square into log x ધારું તો અહીંથી x square common ભી લઈ શકું અને બાકી આ તમારું પ્રથમ કક્ષાનું વિકલન થયું અહીંયા તમે લખશો x પ્રત્યે ફરી વિકલન કરતા તો તમને શું મળશે દ્વિતીય કક્ષાનું વિકલન જે તમને પૂછ્યું છે મતલબ કે f ડબલ ડેશ x તો x square નું તો તમને ખબર શું થઈ ગયું 2x પ્લસ આ 3m ને અહીંયા બે વિધેય છે ગુણાકારનો કાર્ય નિયમ પહેલું m ને બીજાનું વિકલન કમ્પલસરી પ્લસ બીજું એમ ને પહેલાનું વિકલન બરાબર છે દોસ્તો થોડુંક સાદુરૂપ આપો છો તો અહીંયા 2x જો અહીંયા x square upon x એટલે કેટલા x ગુણ્યા 3 તો કેટલા 3x વત્તા 2x એટલે કેટલા 5x પ્લસ આ 3 અંદર ગુણાયા તો 3 દુ 6x log x તો અહીંયા તમારો આ પ્રશ્ન ભી સોલ્વ થઈ ગયો અને આ તમારો પાંચમો પ્રશ્ન તો બસ આવા જ આસાન પ્રશ્નો છે એની પછી જોઈએ છીએ દોસ્તો છઠ્ઠો પ્રશ્ન છઠ્ઠા પ્રશ્નમાં જોઈએ શું આપેલું છે તમને તો 6 નંબરના ક્વેશ્ચનમાં તમને આપેલું છે f(x) is equal to e^x into sin 5x કઈક આવું તમને આપેલું છે તમે શું કરશો તમે લખશો x પ્રત્યે વિકલન કરતા જો તમે આનું x પ્રત્યે વિકલન કરશો તો તમને શું મળશે f(x) બે વિધેય છે ગુણાકારનો કાર્ય નિયમ પહેલું m ને બીજાનું વિકલન સાઈનનું વિકલન શું કોસ 5x અને 5x નું વિકલન શું 5 કમ્પલસરી પ્લસ બીજું એમ નેમ એટલે કે આ સાઈન 5x એમ નેમ અને પહેલાનું વિકલન e^x નું વિકલન શું થઈ ગયું e^x હવે દોસ્તો આનું ફરી વખત તમે વિકલન કરો છો x પ્રત્યે વિકલન કરતા તો તમને જે પૂછ્યું છે તે દ્વિતીય વિકલન મળી જશે જો આમાં 5 છે અચળ છે બહાર આવી ગયા ફરી તમને બે વિધેય મળ્યા ગુણાકારનો કાર્ય નિયમ પહેલું એમ નેમ કોસ નું વિકલન માઇનસ સાઈન 5x અને 5x નું વિકલન 5 કમ્પલસરી પ્લસ બીજું એમ નેમ એટલે કે કોસ 5x એમ નેમ અને e^x નું પહેલાનું વિકલન e^x કમ્પ્લીટ પ્લસ પ્લસ અહીંયા જો તમે જોતા હો તો આ સાઈન 5x ઇન્ટુ e^x તો તમારું f(x) હતું માનો કે તમારે સાદુરૂપ જ આપવું છે તો ફરી વખત એનું વિકલન કરો એટલે કે જો ત્યાં ગુણાકારનો કાર્ય નિયમ તમે યુઝ કરો તો આ સાઈન 5x એમ નેમ e^x નું e^x કમ્પલસરી પ્લસ e^x એમ નેમ સાઈન 5x નું કોસ 5x કોસ 5x અને 5x નું 5 હવે થોડું ઘણું સાદુરૂપ આપીએ તો જોયું તો આ 5 ગુણ્યા 5 એટલે કે 25 આ e^x અને આ સાઈન 5x અને આગળ માઇનસ એ જ રીતના 5 અંદર ગુણાયા તો 5 e^x ઇન્ટુ કોસ 5x અહીંયા જોયું તો અહીંયા e^x ઇન્ટુ સાઈન 5x અને અહીંયા જોયું તો અહીંયા પ્લસ 5 e^x કોસ 5x તો થોડું ઘણું સાદુરૂપ આપી દઈએ તો આ બંને પદો સરખા છે 5 e^x કોસ 5x પ્લસ 5 e^x કોસ 5x એટલે કે 10 e^x કોસ 5x અને અહીંયા જોયું તો માઇનસ 25 પ્લસ 1 બાકી તો સેમ જ છે અહીંયા e^x સાઈન 5x એક વખત છે ને અહીંયા માઇનસ 25 વખત છે એટલે કે માઇનસ 24 e^x ઇન્ટુ સાઈન 5x તો આ બી પ્રશ્ન આસાન જ હતો અને તમને સમજાઈ રહ્યું છે તો આ તમારો સ્વાધ્યાય 5.7નો છઠ્ઠા નંબરનો પ્રશ્ન અહીંયા પૂર્ણ થયો હવે આ જ સ્વાધ્યાયનો જે સાતમા નંબરનો પ્રશ્ન છે તે ગણવા જઈ રહ્યા છીએ તો સાતમા નંબરના પ્રશ્નમાં તમને આના જેવો જ દાખલો આપેલો છે તમને માનો કે f(x) is equal to સાતમા નંબરનો જોઈએ છીએ e^6x into cos 3x કઈક આવી વાતચીત કરેલી છે બરોબર છે શું કરશો તમે x પ્રત્યે વિકલન કરતા જેવું તમે આનું x પ્રત્યે વિકલન કરશો તો તમને શું મળશે f(x) બે વિધેય છે ગુણાકારનો કાર્ય નિયમ
आ पहलू एम ने बीजा विकलन तो कोस नु शू माइनस साइन थ्री एक्स थ्री एक्स के थ्री कम्पलसरी प्लस बीजू एम नेम एट्ले कि आ कोस थ्री एक्स एम नेम ई रेस टू सिक्स एक्स नु ई रेस टू सिक्स एक्स सिक्स एक्स नु सिक्स हवे तमे अहीं लखशो कि एक्स प्रत्ये फरी विकलन करता तो तमने एफ डेस एक्स नु शू मळशे एफ डबल डेस एक्स अहीं पहला अचल जो लीए तो आ माइनस त्रण भाई बहार छे अंदर विकलन कोनु करवानु छे तो ई रेस टू सिक्स एक्स इंटू साइन थ्री एक्स नु बे विधेय छे गुणाकार नो कार्य नियम तो आ पहेलू एम नेम साइन थ्री एक्स नु कोस थ्री एक्स थ्री एक्स नु थ्री कम्पलसरी प्लस साइन थ्री एक्स एम नेम ई रेस टू सिक्स एक्स नु ई रेस टू सिक्स एक्स सिक्स एक्स नु सिक्स कम्प्लीट अहीं तमे जोयुं तो अहीं छ बहार फरी अहीं बे विधेय छे एक कोस थ्री एक्स छे एक ई रेस टू सिक्स एक्स छे फरी गुणाकार नो कार्य नियम आ कोस थ्री एक्स एम नेम ई रेस टू सिक्स एक्स नु ई रेस टू सिक्स एक्स सिक्स एक्स नु सिक्स कम्पलसरी प्लस ई रेस टू सिक्स एक्स एम नेम कोस थ्री एक्स नु माइनस साइन थ्री एक्स थ्री एक्स नु थ्री कम्प्लीट हवे थोड़ुं घणुं सादु रूप आपीए तो आ माइनस त्रण अंदर गुणाया अहींया त्रण हता एटले के आ माइनस नौ ई रेस टू सिक्स एक्स कोस थ्री एक्स एज माइनस त्रण अहींया गुणाया तो छ हता एटले माइनस अढार ई रेस टू सिक्स एक्स इंटू साइन थ्री एक्स परफेक्ट एज रीतना आज छ अंदर गुणाया तो छ गुणिया छ एटले केटला लखी दऊं भाई छत्रीस ई रेस टू सिक्स एक्स इंटू कोस थ्री एक्स ए छ ज्यारे अहींया माइनस साथे त्रण साथे गुणाया तो छ तेरी अढार ई रेस टू सिक्स एक्स इंटू साइन थ्री एक्स तो जराक सादु रूप आपूँ दोस्तों तो अहीं आ बने पदों सरखा है कोस थ्री एक्स ई रेस टू सिक्स एक्स ई रेस टू सिक्स एक्स अहीं छत्रीस अँ माइनस नाइन है एट्ले कि सत्यावीस ई रेस टू सिक्स एक्स कोस थ्री एक्स लखी सकूँ एज रीतना आ बने भी जो ई रेस टू सिक्स एक्स साइन थ्री एक्स सरखा है तो अठार दू छत्रीस ई रेस टू सिक्स एक्स इंटू साइन थ्री एक्स तो दोस्तों आ कई तमारो सातमा प्रश्न नो जवाब थयो अने आ भी एक आसान दाखलो ज हतो हवे एनी पछी आज स्वाध्याय मा जे आठमा नंबरे प्रश्न आपेलो छे तेनु आपणे द्वितीय कक्षानो विकलन मेळवानो छे तो आठमा नंबरे दोस्तों तमने आपेलू छे एफ ऑफ एक्स तरीके मानी लो के टेन इनवर्स एक्स शुं लखशो तमे तमे लखशो एक्स प्रत्ये विकलन करता जो तमे आ एक्स प्रत्ये विकलन करशो तो तमने शुं मळशे एफ डेस एक्स टेन इनवर्स एक्स नुं तमे जाणो छो वन ओवर वन प्लस आपेलो होय एनो वर्ग हजी तमारे एक्स प्रत्ये विकलन करता तो तमने शुं मळशे एफ डबल डेस एक्स अगर तमे स्मार्ट छो तो आ छेदने एक्स मानो तो आ वन अपन एक्स जेवुं छे वन अपन एक्स नुं शुं थाय माइनस वन अपन एक्स स्क्वेर तो आनो स्क्वेर पण आ एक्स थोड़े हतुं आ तो शू हतुं वन प्लस एक्स स्क्वेर तो चेन रूल मुजब वन प्लस एक्स स्क्वेर नु भी विकलन करवानुं तो वन प्लस एक्स स्क्वेर नु विकलन केटलुं थाय टू एक्स कारण के वन नु जीरो ने एक्स स्क्वेर नु केटलुं थाय टू एक्स तो अगर तमे स्मार्ट छो तो डायरेक्ट जवाब आवशे बाकी मानो कि आपणे नॉर्मल इंसान छीए तो भागाकार नो कार्य नियम तमे करी लो आ छेद एमने वन प्लस एक्स स्क्वेर हवामां गणुं छुं एक नु विकलन केटलुं शून्य शून्य साथे गमे गुणाई जवाब केटलो आवी गयो शून्य कम्पलसरी माइनस तो आ रह्युं माइनस अंश एम नेम एटले वन एम नेम छेद नु विकलन तो वन प्लस एक्स स्क्वेर नु केटलुं टू एक्स ना छेद मां छेद नो वर्ग एटले के वन प्लस एक्स स्क्वेर नो वर्ग त्यांथी भी जवाब तेज आवशे तो दोस्तों तमने आ समझायुं हशे हवे एनी पछी जे नवमो प्रश्न छे ते जोईए छीए तो नवमा प्रश्न मां तमने एफ ऑफ एक्स आप्युं छे लॉग ऑफ लॉग एक्स अने तमारे आनुं द्वितीय कक्षानुं विकलन पूछ्युं छे तो तमे शुं लखशो एक्स प्रत्ये विकलन करता तो तमने शुं मळशे एफ डेस एक्स तो सौथी पहला लोग मार्केट में लोग के यार मारी साथे जे होय ते छेद में जाए तो मतलब क्या एक ना छेद में शू आई गयु लोग एक्स अने पछी आ लोग मार्केट में आई के मारी साथे भी जे होय ते क्या जाए छेद में जाए तो क्या आई गयो छेद में एक्स तो आ तमारू प्रथम विकलन थयु हवे तमे फरी लखशो शू लखशो एक्स प्रत्ये विकलन करता तो तमने शू मळशे एफ डबल डेस एक्स हमणां ज मैं तमने रजनीकांत बनाया था कि आ वन ओवर आने आखा ने तमे थोड़ी वार पूरतो एक्स मानो शू मानो बाकी भागाकार नो कार्य नियम तो तमने मदद करवा आवी ज जशे जो आने तमे एक्स मानो तो एक्स नु विकलन शू थाय माइनस वन ओवर एक्स स्क्वेर तो अहींया शू आई गयु एक्स लॉग एक्स नो स्क्वेर पण आ एक्स थोड़े हता आ शू हतुं एक्स लॉग एक्स तो एक्स लॉग एक्स नु विकलन हजी करवानुं रह्युं चेन रूल मुजब तो एक्स लॉग एक्स नु विकलन शू थाय तो गुणाकार नो कार्य नियम पहेलू एम नेम बीजा नु विकलन कम्पलसरी प्लस बीजू एम नेम
पहला विकलन। तो दोस्तों आ एक्स एक्स उड़ी गया तो फाइनल जवाब शू आयो तो अहीं माइनस छे, अहीं वन प्लस लोग एक्स, वन प्लस लोग एक्स ना छेद में एक्स लोग एक्स आखा नो वर्ग। तो दोस्तों आ भी आसान हतुं। दोस्तों बीजू कई सीख्या के ना सीख्या तमे, आ वस्तु 100% सीख्या के अच्छा छेद में होय तो एने एक्स मानीने विकलन करी शकाय। हाँ विकलन करी शकाय, सीख्या ने तमे मजा आवीने। हवे जोईए छीए तो आ तमारो पहला 9 दाखला स्वाध्याय पूरा थई गया छे। आमां ज 10મો दाखलो आज रीतनो दाखलो छे, आज गाममांथी ए बी पूछायेलो छे। जोईए छीए 10મો दाखलो शुं कहे छे। तो 10મા दाखलामां तमने f ऑफ x आपेलू छे साइन ऑफ लॉग x, शुं आपेलू छे साइन ऑफ लॉग x। दोस्तों शुं पूछ्यू छे तमने, द्वितीय कक्षानुं विकलन શું કરશો તમે x પ્રત્યે વિકલન કરતા તો તમને શું મળશે f'x। સૌથી પહેલા sin દેખાય તો sin નું શું થઈ ગયું cos, અને એની પછી log x દેખાય તો log x નું શું થઈ ગયું by x। પરફેક્ટ। હવે તમે શું બોલશો તો તમે બોલશો x પ્રત્યે સર હજી એકવાર વિકલન કરી નાખો, તો x પ્રત્યે વિકલન કરતા તો તમને શું મળશે f"x। અહીંયા તમને ભાગાકારનો કાર્યનિયમ યાદ આવ્યો, નીચેવાળું એમ ને ઉપરવાળાનું વિકલન તો cos નું શું થઈ ગયું ભાઈ તો માઇનસ sin ઓફ log x, કમ્પલસરી માઇનસ ઉપરવાળું એમ નેમ એટલે કે કોસ ઓફ લોગ એક્સ એમ નેમ, અને નીચેવાળાનું વિકલન કેટલું એક ના છેદમાં નીચેવાળાનો વર્ગ। તો દોસ્તો અહીંથી માઇનસ ને અહીંથી માઇનસ, માઇનસને બહાર કાઢી લ્યો તો તમારો જવાબ આવી ગયો એક્સ ઇન્ટુ સાઇન ઓફ લોગ એક્સ પ્લસ, માઇનસને બહાર કાઢ્યો છે એટલે અહીંયા શું આવશે પ્લસ કોસ ઓફ લોગ એક્સ ના છેદમાં એક્સ સ્ક્વેર। તો આ તમારો 10મો પ્રશ્ન હતો દોસ્તો। હવે જે બાકીના પ્રશ્નો છે તેના ચાન્સીસ છે પૂછાવાના। અહીંયા સુધી તો આસાન આસાન હતું, જો થોડીક જ વારમાં 10 પ્રશ્નો, અને એ બી કયા ચેપ્ટરના દોસ્તો, વિકલનના તમે પૂરા કર્યા। વિકલન છે ને આસાન, આ તો એમને જ આપણને એવું કહેવામાં આવે કે યાર મેથ્સ ના લેવાય, મેથ્સ લ્યો તો જરાક વિકલન સંકલન સાચવવાની જરૂર છે, નહીં ને ખરેખર આસાન છે ચેપ્ટર। હવે જે 11મો પ્રશ્ન છે દોસ્તો, અગર તમે રકમ રીડ કરો છો તો રકમમાં શું આપેલું છે y = 5 cos x - 3 sin x, અગર યાદ હોય તો ગઈકાલના સેશનમાં તથા આજની શરૂઆતમાં જ મેં તમને કીધું, શું કીધું કે અગર y = a sin + b cos ટાઈપ નું હોય તો એનો જવાબ શું આવે, તો એનો જવાબ આવે y2 + y = 0। જોઈ લો તમારે એ જ સાબિત કરવાનું છે, જો ભૂલી ગયા છો તો જો ધ્યાનથી કઈ રીતના, તો તમને 11મા પ્રશ્નમાં આપેલું છે, શું આપેલું છે y is equal to 5 cos x minus 3 sin x, અને આને તમે પરિણામ નંબર 1 કહી દો। બાકી આ યાદ જ રાખજો, ગુજકેટમાં ઝડપથી આન્સર આવી જશે। હવે તમે શું લખશો x પ્રત્યે વિકલન કરતા, અહીંયા તમે લખો છો કારણ કે આ બોર્ડમાં પૂછવાની શક્યતા ખરી આવા દાખલાની, તો x પ્રત્યે વિકલન કરતા તો તમને y નું શું મળશે ભાઈ, તો y નું મળશે dy/dx, આ 5 એમ નેમ cos x નું minus sin x, minus 3 એમ નેમ sin x નું cos x। તમે ફરી લખો છો x પર, કારણ કે હવે તમને ખબર છે કે આને બે નંબર દેવાની જરૂર નથી, ડાયરેક્ટલી અહીંથી માઇનસ કોમન કાઢશો જવાબ આવી જશે, પ્રેક્ટિસ કરી છે। શું લખો છો x પ્રત્યે વિકલન કરતા, તો જ્યારે તમે આનું x પ્રત્યે ફરી વિકલન કરો છો તો તમને શું મળે છે d2y / dx સ્ક્વેર, તો આ માઇનસ 5 એમ નેમ સાઇન એક્સ નું શું થઈ ગયું કોસ એક્સ, માઇનસ 3 એમ નેમ કોસ એક્સ નું શું થઈ ગયું માઇનસ સાઇન એક્સ। તો જરાક તમે આમાંથી માઇનસ કોમન કાઢી લીધા દોસ્તો, તો આ શું મળી ગયું, તો આ 5 કોસ એક્સ, આમાંથી આ માઇનસ જતો રહ્યો, આ માઇનસ તો રહ્યો ને, તો માઇનસ 3 સાઇન એક્સ, પણ જોવો છો પરિણામ 1 5 કોસ એક્સ માઇનસ 3 સાઇન એક્સ, શું નામ રાખ્યું છે એનું વાય, એનો મતલબ શું થયો, એનો મતલબ એમ થયો કે ડી ટુ વાય અપન ડી એક્સ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ભાઈ કેટલા માઇનસ વાય, તો જે તમને પૂછ્યું છે આને જનરલી તમે શું કહી દો વાય ટુ, તો આ બાજુ આવે તો પ્લસ વાય ઇઝ ઇક્વલ ટુ 0, ડી ટુ વાય / ડી એક્સ સ્ક્વેર પ્લસ વાય ઇઝ ઇક્વલ ટુ 0। બે માર્કમાં આમ ચાન્સ ઓછા પણ લાક્ષણિકતા ધરાવે છે પૂછાવાની, બરાબર છે। તો આ તમારો 11મો પ્રશ્ન હતો। હવે એમાં જ 12મો પ્રશ્ન જોઈએ છે, 12મા પ્રશ્નમાં શું કહે છે જરાક ધ્યાનથી જોઈએ, તો 12મા પ્રશ્નની અંદર તમને આપેલું છે y is equal to cos inverse x, 12મા પ્રશ્નમાં y is equal to cos inverse x, અને તમને y2 જે છે તે y સ્વરૂપે પૂછ્યો છે, મતલબ કે આ ત્રિકોણમિતિ પ્રતિવિધે એવું કંઈ આવું જોવે નહીં। અને આવો દાખલો આપણે છેલ્લું ઉદાહરણ જોયું હતું, અગર યાદ હોય તો tan inverse x ટાઈપનો કંઈક દાખલો હતો, બરાબર છે। તો જો જનરલી એ નથી યાદ તો કશો વાંધો નથી, તમે અહીંયા લખો x પ્રત્યે વિકલન કરતા, તો જેવું દોસ્તો તમે આનું x પ્રત્યે વિકલન કરશો તો તમને y નું વિકલન શું મળી જશે dy/dx cos inverse નું દુનિયા જાણે માઇનસ 1 ઓવર અંડર રૂટ 1 માઇનસ x સ્ક્વેર। રીત બી ખબર છે કે વર્ગમૂળ પહેલી બાજુ જશે, વર્ગ થશે અને ફરી વિકલન થશે, આવી રીતમાં ફરી વખત કહું છું યાદ રાખજો, વર્ગમૂળ પહેલી બાજુ જશે, વર્ગ થશે અને વિકલન થશે। તો જો આ પાર્ટી આમ આવી
तो अँ अंडर रूट वन माइनस एक्स स्क्वेर अने आने हूँ वाई वन कही दू ने इज इक्वल टू के माइनस वन पछी फिक्स जो है कि तमारे लखवानु शू लखवानु वर्ग करता तो वर्ग करशो तो आ वन माइनस एक्स स्क्वेर थी गयू आ वाई वन स्क्वेर थी गयू माइनस वन वर्ग के एक्स पछी तमे लखशो एक्स प्रत्ये विकलन करता फरी वक्त तमारे विकलन करवानु आवशे आ स्टेपो बधा फिक्स छे तो अहींया गुणाकारनो कार्यनियम आ जो पहलू एमने वाई वन स्क्वेर नु टू वाई वन वाई टू याद छे ने अने टू वाई वन हमेशा उड़वा माटे होय छे आ रीतमां फिक्स ज होय छे कम्पलसरी प्लस बीजू एमनेम जो शू कर्यू पहलू एमनेम बीजानु विकलन कम्पलसरी प्लस बीजू एमनेम अने पहेलानु विकलन तो केटला माइनस टू एक्स इज इक्वल टू माइनस वन नु विकलन केटलू शून्य तो आमांथी जो आ टू वाई वन अने आ टू अने वाई वन कैंसल आउट थी गया तो दोस्तों तमने शू मळ्यू वन माइनस एक्स स्क्वेर इंटू वाई टू अहींया माइनस एक्स वाई वन इज इक्वल टू जीरो तो जो वाई स्वरूपे अने वाई वन स्वरूपे वाई टू ने तमे अहींया मेळवी दीधो छे तो दोस्तों आ भी एक आसान दाखलो हतो तो आ तमारो स्वाध्यायनो बारमो प्रश्न हतो હવે તેરમો પ્રશ્ન અગર માનો કે હું પેપર સેટર હોઉં અને મને કહેવામાં આવેલું હોય કે સ્વાધ્યાય 5.7 માંથી તમારે એક બે માર્કનો પ્રશ્ન પૂછવાનો છે તો હું 100% તેરમા પ્રશ્નને ધ્યાનમાં લઈશ કારણ કે બાકીના જેટલા બી પ્રશ્નો છે ટોટલ 17 પ્રશ્નો છે એમાં તેરમો પ્રશ્ન પ્રમાણમાં સારો પ્રશ્ન છે જરાક જોઈએ કે શું થાય છે તો આ પ્રશ્નમાં તમને આપેલું છે તેરમો પ્રશ્ન ગણીએ છીએ વાય ઇઝ ઇક્વલ ટુ 3 cos of log x plus 4 sin of log x બહુ આસાન પ્રશ્ન છે દોસ્તો શું લખશો તમે લખશો x પ્રત્યે વિકલન કરતા તો જેવું દોસ્તો તમે આમાં x પ્રત્યે વિકલન કરો છો તો y નું વિકલન તમને શું મળે છે dy by dx આ ત્રણ એમને cos નું વિકલન માઇનસ sin of log x અને log x નું વિકલન 1 upon x પાકું પ્લસ 4 એમને સાઇન નું વિકલન કોસ ઓફ લોગ એક્સ અને લોગ એક્સ નું વિકલન 1 અપોન એક્સ પછી આ છેદ છે ને એને ત્યાં સૂનું લાગે છે છેદ કહે છે કે ભાઈ આપણને અહીંયા નથી રહેવું તો છેદ ક્યાં જશે આ બાજુ જશે તો આ છેદ આ બાજુ આવ્યો તો આને આપણા ગામમાં શું કહે વાય વન તો છેદ એની સાથે દોસ્તી કરી તો શું થઈ ગયું એક્સ વાય વન ઇઝ ઇક્વલ ટુ તમને શું છે તો માઇનસ 3 સાઇન લોગ એક્સ પ્લસ 4 કોસ ઓફ લોગ એક્સ દોસ્તો ફરી વખત એક્સ પ્રત્યે વિકલન કરતા એક્સ પ્રત્યે વિકલન કરતા જો આમ એકદમ કવિતા ગાતા હોઈએ ને એવો સ્વાધ્યાય છે આ તો અહીંયા ગુણાકારનો કાર્યનિયમ દેખાય છે ને પહેલું એમને બીજાનું વિકલન કમ્પલસરી પ્લસ બીજું એમને પહેલાનું વિકલન પાકું ઇઝ ઇક્વલ ટુ આ માઇનસ 3 એમને સાઇનનું શું થઈ ગયું તો સાઇનનું થઈ ગયું કોસ ઓફ લોગ એક્સ અને લોગ એક્સનું શું થઈ ગયું 1 અપન એક્સ પ્લસ 4 એમને કોસનું શું થઈ ગયું તો માઇનસ સાઇન ઓફ લોગ એક્સ અને લોગ એક્સનું શું થઈ ગયું 1 અપન એક્સ ફરી એક્સને સોનું લાગવા લાગ્યું તો આ એક્સ ક્યાં આવ્યો આ બાજુ તો દોસ્તો અહીંયા જુઓ તો આ શું થઈ ગયું એક્સ સ્ક્વેર વાય ટુ પ્લસ એક્સ વાય વન ઇઝ ઇક્વલ ટુ આ એક્સ જતો રહ્યો ને અહીંથી માઇનસ કોમન કાઢ્યા તો આ શું થઈ ગયું આ 3 કોસ ઓફ લોગ એક્સ પ્લસ 4 સાઇન ઓફ લોગ એક્સ અને અગર તમે લીલા શાકભાજી ખાધા છે તો જો તમને જે પ્રશ્ન આપ્યો છે અને પરિણામ 1 કહો છો તો પરિણામ 1 જ તમને જમણી બાજુ માઇનસ સિવાય દેખાય છે જોઈ લો આ 3 કોસ લોગ એક્સ પ્લસ 4 સાઇન લોગ એક્સ તો એને શું લખશો એને તમે શું લખશો વાય તો દોસ્તો તમારો ફાઇનલ આન્સર રેડી થઈ ગયો આ એક્સ સ્ક્વેર વાય ટુ પ્લસ એક્સ વાય વન આ બાજુ માઇનસ વાય તો આ બાજુ આવે તો શું થઈ ગયા પ્લસ વાય ઇઝ ઇક્વલ ટુ 0 અને તમે આ ચોરી ક્યાંથી કરી તો દોસ્તો આ તમે પરિણામ 1 પરથી ચોરી કરી અને અહીંયા જે પ્રેઝન્ટેશન આપ્યું છે ડિટ્ટો પ્રેઝન્ટેશન અગર તમે બોર્ડમાં આપી શકો છો તો બેમાંથી બે માર્ક તમને મળી જાય છે હવે જે 14મો અને 15મો પ્રશ્ન હતો જે મેં તમને જેઈની બીજી ટ્રીક શીખવાડી હતી કે વાય ઇઝ ઇક્વલ ટુ એ ઈ રેસ ટુ એમ એક્સ પ્લસ બી ઈ રેસ ટુ એન એક્સ એના સંલગ્ન પ્રશ્નો હતા જવાબ ફરી વખત યાદ કરાવી દઉં વાય ટુ માઇનસ જે ઈ રેસ ટુ એક્સના સહગુણક હોય ને એ બંનેનો સરવાળો ઇન્ટુ વાય વન મતલબ વાય ટુ માઇનસ એમ પ્લસ એન વાય વન પ્લસ જે ઈ રેસ ટુ ના એક્સ ના જે સહગુણક હોય ને બંનેનો ગુણાકાર મતલબ કે એમ એન ઇન્ટુ વાય મતલબ કે વાય ટુ માઇનસ એમ પ્લસ એન વાય વન પ્લસ એમ એન વાય ઇઝ ઇક્વલ ટુ 0 અને એની જો બોર્ડની સાબિતી જોઈતી હોય તો જૂના વિડીયોમાં ગઈકાલના વિડીયોમાં તમને એમ એક્સપ્લેન કરેલું છે તો દોસ્તો તમને આવડ્યું છે અને હવે 16મો પ્રશ્ન જોવા જઈ રહ્યા છીએ જોઈએ 16મા પ્રશ્નમાં શું આપેલું છે તો 16મા પ્રશ્નમાં તમને એવું કહે છે કે
e raise to y આ ભી સારો દાખલો છે e raise to y into x plus 1 is equal to 1 અને તમારે સાબિત કરવાનું છે કે y2 જે છે તે y1 નો સ્ક્વેર છે કઈ રીતે સાબિત કરશો એક તો તમે y2 મેળવી લો y1 મેળવી લો y1 નો વર્ગ કરો સરખાઈ દો જવાબ આવી ગયો બીજી રીતે અહીંયા જરાક જોઈએ છીએ x પ્રત્યે વિકલન કરતા તો ડાબી બાજુ જો બે વિધેય છે દેખાય છે ને ગુણાકારનો કાર્યને પહેલું એમને બીજાનું વિકલન કમ્પલસરી પ્લસ બીજું એમને પહેલાનું વિકલન તો ઈ રેસ ટુ વાય અને વાયનું વિકલન ડીવાય બાય ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ એકનું વિકલન શૂન્ય આને પરિણામ એક કહો છો તો જોવો છો કે આ જે વસ્તુ છે ને પરિણામ એક ઈ રેસ ટુ વાય એક્સ પ્લસ વન આ આપણા માટે સબકા માલિક એક કેટલા છે એક તો દોસ્તો પરિણામ એક પરથી તમને શું આપી દીધું તો તમને આપી દીધું ઈ રેસ ટુ વાય પ્લસ અહીંયા તમે જોવો છો તો અહીંયા શું આપી દીધું છે તો અહીંયા આપી દીધું છે ઈ રેસ ટુ વાય આને તો આપણે એક કહી દીધું ઇન્ટુ આને હું વાય વન કહી દઉં ને ઇઝ ઇક્વલ ટુ કેટલા ઝીરો તો જો તમે ધ્યાનથી જોવો છો તો આનું એક્સ પ્રત્યે ફરી વિકલન કરતા એક્સ પ્રત્યે વિકલન કરતા તો તમે જોવો છો ઈ રેસ ટુ વાયનું ઈ રેસ ટુ વાય અને વાયનું વાય વન કમ્પલસરી પ્લસ અહીંયા ગુણાકારનો કાર્ય નિયમ તમે લગાડી લો તો પહેલું એમને બીજાનું વિકલન કમ્પલસરી પ્લસ બીજું એમને અને પહેલાનું વિકલન તો ઈ રેસ ટુ વાય અને વાયનું વાય વન ઇઝ ઇક્વલ ટુ ઝીરોનું કેટલું થઈ ગયું ઝીરો તો દોસ્તો આની અંદર તમે એક વસ્તુ વારે વારે જોઈ રહ્યા છો કઈ વસ્તુ વારે વારે જોઈ રહ્યા છો તો એક વસ્તુ એ છે કે જો તમને ઈ રેસ ટુ વાય તો શૂન્ય છે નહીં અગર ઈ રેસ ટુ વાય શૂન્ય નથી તો આ તમને વાય વન પ્લસ વાય ટુ પ્લસ વાય વન સ્ક્વેર કંઈક આવી વાતચીત કરેલી છે બરાબર છે ઇઝ ઇક્વલ ટુ કેટલા આપેલા છે શૂન્ય આપેલા છે દોસ્તો તો તમે બાય કમ્પેરિઝન ધારત તો અહીંથી વાય વન અને વાય ટુને શૂન્ય બતાવી દે તો બી તમારો જવાબ આવી જાત અલ્ટિમેટ તમે શું સાબિત કર્યું તો તમે સાબિત કર્યું વાય ટુ ઇઝ ઇક્વલ ટુ આ બાજુ જો જાય છે તો વાય વન શું છે વાય વન પર જરાક તમે ફોકસ કરો તો ઈ રેસ ટુ વાય જે ઈ રેસ ટુ વાય વાય વન અહીંયા જો તમે ધ્યાનથી સમજો છો તો આ જે પદ છે તમારી પાસે કયું પદ તો ઈ રેસ ટુ વાય વાય વન એને તો શું લખાય તો એને માઇનસ ઈ રેસ ટુ વાય લખી શકાય શું લખી શકાતું તો અહીંયા માઇનસ ઈ રેસ ટુ વાય અને એ જ રીતના અહીંયા ઈ રેસ ટુ વાય વાય વનને શું લખી શકાય માઇનસ ઈ રેસ ટુ વાય તો મતલબ કે તમે સાબિત કર્યું વાય ટુ ઇઝ ઇક્વલ ટુ વાય વનનો સ્ક્વેર બીજી બી રીત મેં તમને કીધી કે તમે અહીંયા એની અલાઇટર મેથડ આપણે જોઈ લઈએ તો તમને બહુ જ આસાન મેથડ અહીંયા બી તમને આપી છે કઈ આપી છે તો જો તમે ધ્યાનથી આનું અવલોકન કરો છો દોસ્તો તો તમને ઈ રેસ ટુ વાય ઇઝ ઇક્વલ ટુ વન અપન એક્સ પ્લસ વન કંઈક આવું આપેલું છે પાક્કું હવે તમે લખો છો એક્સ પ્રત્યે વિકલન કરતા તો જેવું તમે આનું એક્સ પ્રત્યે વિકલન કરો છો તો ઈ રેસ ટુ વાયનું ઈ રેસ ટુ વાય અને વાયનું વાય વન ઇઝ ઇક્વલ ટુ વન ઓવર એક્સ પ્લસ વનનું તમને ખબર છે માઇનસ વન ઓવર એક્સ પ્લસ વનનો સ્ક્વેર અને તમે જાણો છો કે ઈ રેસ ટુ વાય જે છે એ તો શું છે તો વન ઓવર એક્સ પ્લસ વન શું છે વન ઓવર એક્સ પ્લસ વન તો દોસ્તો તમે શીખ્યા કે વાય વન બરાબર માઇનસ વન ઓવર એક્સ પ્લસ વન આપેલું છે ઇનડાયરેક્ટલી જો એક્સ ઇઝ નોટ ઇક્વલ ટુ માઇનસ વન હોય તો વન ઓવર એક્સ પ્લસ વન તમે કેન્સલ આઉટ કરી દીધા તમે આનું એક્સ પ્રત્યે ફરી વિકલન કરો છો એક્સ પ્રત્યે વિકલન કરતા તો જેવું તમે આનું એક્સ પ્રત્યે ફરી વિકલન કર્યું તો વાય વન શું થઈ ગયું વાય વનનું વિકલન વાય ટુ અને વન ઓવર એક્સ પ્લસ વનનું માઇનસ વન ઓવર એક્સ પ્લસ વન તો માઇનસ માઇનસ શું થઈ ગયું પ્લસ વન ઓવર એક્સ પ્લસ વનનો સ્ક્વેર અને વન ઓવર એક્સ પ્લસ વનનો જે સ્ક્વેર હતો એને તો આપણે શું કહેતા હતા વાય વન સ્ક્વેર કહેતા હતા તો ઇન શોર્ટ અહીંથી બી તમને શું મળ્યું વાય ટુ ઇઝ ઇક્વલ ટુ વાય વન સ્ક્વેર તો આ બી એક આસાન પ્રશ્ન હતો જે તમને આવડ્યો હશે હવે કયો પ્રશ્ન આપણે જોવા જઈ રહ્યા છીએ તો હવે આ સ્વાધ્યાયનો છેલ્લો પ્રશ્ન મતલબ કે 17મો પ્રશ્ન જોવા જઈ રહ્યા છીએ તો 17મા પ્રશ્નમાં તમને શું આપેલું છે તો 17મા પ્રશ્ન આઈએમપી બની શકે છે y is equal to tan ઇન્વર્સ x નો સ્ક્વેર પૂછ્યો છે તમને ખબર છે શું x પ્રત્યે વિકલન કરતા અહીંયા શું લખશો x પ્રત્યે વિકલન કરતા
तो जेवु दोस्तों तमे आनु x प्रत्ये विकलन करो छो तो y नु शू मळी जाय छे y1 आ बे आगळ आई गया एक घात घटनवास x नु 1 अपॉन 1 प्लस x स्क्वायर आउ तो आवडे ने तमने आसान छे હવે તમે શું કરો છો તો આ આ બાજુ ચતુર્યું તો આ 1 પ્લસ x સ્ક્વેર ઇન્ટુ y1 ઇઝ ઇક્વલ ટુ 2 ટેન ઇનવર્સ x વર્ગ કરતા આ પહેલી રીત છે આ બાજુ જાય વર્ગ થાય ફરી વિકલન થાય જવાબ આવે એ જ રીત છે તો તમને શું મળ્યું તો અહીંયા 1 પ્લસ x સ્ક્વેર નો સ્ક્વેર ઇન્ટુ y1 સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 4 ટાઈમ ટેન ઇનવર્સ x નો સ્ક્વેર અને ટેન ઇનવર્સ x ના સ્ક્વેર ને જો તમે પરિણામ 1 તરીકે વ્યાખ્યાયિત કરેલું હોય તો તે શું છે y તો પરિણામ 1 પરથી તમને શું આપેલું છે તો તમને આપેલું છે 1 પ્લસ x સ્ક્વેર નો સ્ક્વેર ઇન્ટુ y1 સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 4 y અહીંયા ફરી શું લખશો તમે x પ્રત્યે વિકલન કરતા તો જેવું દોસ્તો તમે આનું x પ્રત્યે વિકલન કરો છો ડાબી બાજુ બે વિધેય છે ગુણાકારનો કાર્ય નિયમ કઈ રીતના વર્ક કરશે તો આ પહેલું એમ નેમ તો 1 પ્લસ x સ્ક્વેર નો સ્ક્વેર એમ નેમ y1 સ્ક્વેર નું શું તો 2y1 y2 પાકું પ્લસ કમ્પલસરી પ્લસ આ બીજું એમ નેમ તો y1 સ્ક્વેર એમ નેમ અને પહેલાનું વિકલન તો બે આગળ આવ્યા એમાંથી એક ઘાત ઘટી અને x સ્ક્વેર નું વિકલન કેટલું 2x ઇઝ ઇક્વલ ટુ જમણી બાજુ 4 અને y નું કેટલું y1 અને આપણને ખબર છે કે 2y1 જો અહીંયા બી છે અહીંયા બી છે અને અહીંયા બી છે ઉડવા માટે જ હોય તો દોસ્તો આપણી પાસે જવાબ રેડી થઈ ગયો જવાબ શું રેડી થઈ ગયો 1 પ્લસ x સ્ક્વેર નો સ્ક્વેર આ 2y1 જતા રહે એટલે કેટલા y2 આ 2y1 જતા રહે એટલે કેટલા તો આ 1 પ્લસ x સ્ક્વેર 2y1 જતા રહે એટલે કે y1 અને પાછું અહીંયા 2x છે એટલે કે અહીંયા હું લખી દઉં 2x 1 પ્લસ x સ્ક્વેર y1 ઇઝ ઇક્વલ ટુ કેટલા તો 2 કારણ કે અહીંથી 2y1 જતા રહ્યા છે તો દોસ્તો તમારો જવાબ જે કંઈ પૂછ્યો હતો કે 1 પ્લસ x સ્ક્વેર નો સ્ક્વેર y2 પ્લસ 2x x સ્ક્વેર પ્લસ 1 y1 ઇઝ ઇક્વલ ટુ 2 તો તે અહીંયા સાબિત થઈ જાય છે તો દોસ્તો આ ચેપ્ટરનું મારી દ્રષ્ટિએ સૌથી આસાન સ્વાધ્યાય અગર કોઈ હોય તો તે કયો હતો સ્વાધ્યાય 5.7 જે આપણે સારી રીતના કમ્પ્લીટ કર્યો અને તમને સમજાયું ભી હવે આની પછીનું જે સેશન છે તે આઈઆઈટી જેડબલઈ માટે રોલનું પ્રમેય અને મધ્યકમાન પ્રમેય ખૂબ જ અગત્યનું છે તો દોસ્તો એના માટે તૈયાર રહેજો આ સેશનને ફિનિશ કરીએ છીએ મળશું પછી ધન્યવાદ અહીંયા આપણે